હેલો ફ્રેન્ડ્સ, એડહોક જીપીએસસીની વિઝન આઈએએસ સિરીઝમાં આપનું સ્વાગત છે. આજે આપણે એપ્રિલ 2020 મેગેઝિનમાં જે સાયન્સ એન્ડ ટેકનોલોજીમાં 7.2.4 છે, અવેરનેસ જનરેશન એન્ડ ગ્રીવાન્સ રિડ્રેસલ, આ આર્ટિકલની અંદર આપણે એ જોઈશું કે સરકારે અવેરનેસ જનરેશન માટે ખાસ કરીને COVID-19ના પ્રોસ્પેક્ટિવથી આપણે વાત કરી રહ્યા છે, તો એ ખૂબ જ ગંભીર મામલો છે. એટલે એના માટે સરકારે અવેરનેસ જનરેશન માટે વિવિધ ક્ષેત્રોમાં કયા પગલાં લીધા, પછી ગ્રીવાન્સ રિડ્રેસલ માટે કયા કયા સ્ટેપ્સ સરકારે લીધા, એનજીઓઝ કયા કયા ઇન્વોલ્વ છે, એ લોકોએ શું સ્ટેપ લીધા છે અને ફ્યુચરમાં શું રણનીતિ છે, એ બધા વિશે ડિટેલમાં આજે ચર્ચા કરીશું. રાઈટ, તો આજના લેક્ચરની આપણે શરૂઆત કરીએ એ પહેલાં આપણે જણાવી દઉં કે આપણે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ એને સબસ્ક્રાઈબ કરી લેજો. રાઈટ, તો ચલો આજના લેક્ચરની શરૂઆત કરીએ. અવેરનેસ જનરેશન એન્ડ ગ્રીવાન્સ રિડ્રેસલ. તો એમાં ફર્સ્ટ છે કોવિડ જ્ઞાન વેબસાઇટ. આ કોવિડ જ્ઞાન વેબસાઇટ એ કંઈક આવી દેખાય છે. એ TIFR અને IISCએ બહાર પાડી છે કોવિડ જ્ઞાન વેબસાઇટ. રાઈટ, તો કોવિડ જ્ઞાન વેબસાઇટનો મુખ્ય હેતુ શું છે કે જે મિસઇન્ફોર્મેશન એટલે કે ફેક ન્યૂઝ જેને આપણે કહીએ છીએ કે કોરોનાને અંતર્ગત બધા જ પોતાની જાતને પંડિત માનીને બેઠા છે કે ફલાણું કરશું તો કોરોના ઓછું થઈ જશે, આ કરશું તો આ કરશું તો, એટલે એ બધા જે અમુક ફેક ન્યૂઝ હોય એના કારણે લોકો ગેરમાર્ગે દોરાય નહીં. રાઈટ, એટલે એ જે બધા અમુક ફેક્ચ્યુઅલ આસ્પેક્ટ્સ હોય એ બધાને ડીલ કરવાનું કામ આપણી કોવિડ જ્ઞાન વેબસાઇટ કરશે. રાઈટ, એટલે આ એક પબ્લિક ડોમેનમાં ઉપલબ્ધ બધો ફેક્ચ્યુઅલ રિયલ ડેટા હશે એને પબ્લિક ડોમેનમાં ઉપલબ્ધ કરાશે. રાઈટ, હવે આ જે કોવિડ જ્ઞાન વેબસાઇટ છે એ ટાટા ઇન્સ્ટિટ્યૂટ ઓફ ફંડામેન્ટલ રિસર્ચ એટલે TIFR, પછી ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સ IISC અને ટાટા મેમોરિયલ સેન્ટર એ બધાનો જોઈન્ટ ઇનિશિયેટિવ છે. રાઈટ, કોવિડ જ્ઞાન વેબસાઇટ. તો આ પ્રિલિમ્સમાં ખાલી એવું પૂછી શકે કે કોવિડ જ્ઞાન વેબસાઇટ શાના માટે છે, તો એ મેઇન વસ્તુ શું છે, મિસઇન્ફોર્મેશન સામે ફાઇટ કરવા. રાઈટ, અને એ ફેક્ચ્યુઅલ જે ઇન્ફોર્મેશન છે એ પબ્લિક ડોમેનમાં રાખશે. નેક્સ્ટ આપણે જોઈએ તો પ્રકૃતિ. હવે પ્રકૃતિનો ફૂલ ફોર્મ છે પ્રિડિક્શન એન્ડ એસેસમેન્ટ ઓફ કોરોના ઇન્ફેક્શન એન્ડ ટ્રાન્સમિશન ઇન ઇન્ડિયા. પ્રકૃતિ વેબસાઇટ છે એ કંઈક આવી દેખાય છે. એની અંતર્ગત જે આપણા અહીંયા જોઈ શકાય છે કે સ્ટેટ વાઇઝ અને એમાં પણ ડિસ્ટ્રિક્ટ વાઇઝ જે આખો એરિયા ડિસ્ટ્રિક્ટ વાઇઝ જે એરિયા હોય એ રીતે એને ક્લાસિફાય કરીને પ્રકૃતિ જે પોર્ટલ છે એના વડે બધું ક્લાસિફિકેશન કરવામાં આવે છે. હવે આ પ્રકૃતિ એ છે શું, તો ઇટ ઇઝ અ વેબ બેઝ ડેશબોર્ડ. એક ડેશબોર્ડ છે એ જેને દિલ્હી IIT છે એના રિસર્ચર્સે ડેવલપ કર્યું છે. રાઈટ, એટલે એના કારણે શું થશે કે કોરોનાનું સ્પ્રેડ કેવી રીતે થઈ રહ્યું છે, કારણ કે આપણી પાસે ડેટા હશે, છેલ્લા 2 મહિનાનો ડેટા હશે, એ બધા ડેટાના આધારે કોરોનાનું સ્પ્રેડ કયું ટ્રેન્ડ અનુસરે છે એનું થોડું પ્રિડિક્શન કરવામાં આપણને હેલ્પફુલ થશે. રાઈટ, એમાં સ્ટેટ વાઇઝ અને ડિસ્ટ્રિક્ટ વાઇઝ ડેટા ઉપલબ્ધ હશે. અને એમાં બીજી એક વસ્તુ છે આરો વેલ્યુ. હવે આરો વેલ્યુ શું છે, તો R0 વેલ્યુ. R0 refers to the number of people to whom the disease spread from a single infected person. એટલે કોઈ એક જ વ્યક્તિમાંથી કેટલા વ્યક્તિને ડિઝીઝ ફેલાવાની સંભાવના રહેલી છે એને આપણે R0 વેલ્યુ કહીએ છીએ. રાઈટ, અત્યારે કોરોનામાં R0 વેલ્યુ એ 2 થી 5% વચ્ચે છે. એટલે કોઈ એક વ્યક્તિ ઇન્ફેક્ટેડ થયો હોય તો એ 2 થી 5 વ્યક્તિને ઇન્ફેક્શન ફેલાવી શકે છે. આ આરો વેલ્યુ અને બીજા કોરોના રિલેટેડ આ પ્રકારની ટર્મિનોલોજીના રિલેટેડ જે બધા વિડીયોઝ છે એ આપણે આગળ ડિસ્કસ થઈ ગયા છે. તો ઉપર તમે જમણી સાઈડ આઈ બટન ઉપર એક લિંક આવી હશે, ત્યાં ક્લિક કરશો તો આ વિશેના ડિટેલ વિડીયોઝ મળી જશે. રાઈટ, હવે નેક્સ્ટ જોઈએ આપણે આ જે પ્રકૃતિ પોર્ટલ છે એનું એક ડિસ્ટિંગ્વિશ ફીચર શું છે કે એ છે ને જે પોપ્યુલેશનની સ્ટેટ વાઇઝ, ડિસ્ટ્રિક્ટ વાઇઝ કે લોકલી જે ટ્રાન્સમિશન થઈ રહ્યું છે એ બધો ડેટા પણ મોનિટર કરશે. એટલે બધું એના આધારે આપણને જે પ્રિડિક્શન કરવામાં ખૂબ જ હેલ્પફુલ થશે પ્રકૃતિ જે ડેશબોર્ડ છે. રાઈટ, હવે નેક્સ્ટ છે નેશનલ મોનિટરિંગ ડેશબોર્ડ ઓન COVID-19 ગ્રીવાન્સીસ. એટલે COVID-19 રિલેટેડ જે બધી ગ્રીવાન્સીસ હોય
એ બધાનું એક નેશનલ મોનિટરિંગ ડેશબોર્ડ છે, રાઈટ. આ કોને બહાર પાડ્યું છે? તો ઇટ ઇઝ ડેવલપ બાય ડિપાર્ટમેન્ટ ઓફ એડમિનિસ્ટ્રેટિવ રિફોર્મ એન્ડ પબ્લિક ગ્રીવાન્સીસ. એટલે આ પ્રિલિમ્સમાં આ પ્રકારનો ફેક્ચ્યુઅલ ક્વેશ્ચન પૂછાઈ શકે કે નેશનલ મોનિટરિંગ ડેશબોર્ડ ઓન કોવિડ-19 ગ્રીવાન્સીસ એ કોને બહાર પાડી છે? તો DARPGA, રાઈટ. હવે એમાં શું છે? તો જે આપણા એમ્પાવર્ડ ગ્રુપ ઓફ ઓફિસર્સ હતા, બરાબર, એક ઓફિસર્સનું એક ગ્રુપ હતું, એમ્પાવર્ડ ગ્રુપ હતું, આપણે ગ્રુપ ડિઝાસ્ટર મેનેજમેન્ટ એક્ટ 2005 એના અંતર્ગત એક ઓફિસર્સનું ગ્રુપ બનાવવામાં આવ્યું હતું, અને એ ગ્રુપની જે રિકમેન્ડેશન હતી એના આધારે આપણે એક આ ગ્રીવાન્સ રિડ્રેસલ માટે ડેશબોર્ડ બનાવ્યું છે, રાઈટ. હવે એનો એમ શું છે? તો ઇટ એડ્રેસીસ ધ ગ્રીવાન્સીસ ઓફ સેન્ટ્રલ ગવર્મેન્ટ એન્ડ સ્ટેટ ગવર્મેન્ટ ઓર યુનિયન ટેરિટરીઝ. એટલે સેન્ટર, સ્ટેટ એ બધાની જે અમુક કોમન ગ્રીવાન્સીસ હોય, રાઈટ, કે આવું સિચ્યુએશન છે તો હવે અમે શું કરીએ, રાઈટ, કે બાળકોની એક્ઝામિનેશન અટવાઈ ગઈ છે તો કયા હિસાબે નિર્ણય લેવામાં આવે. તો એ બધી પ્રોબ્લેમ્સ છે એની ડિસ્કશન કોઈ એક જ મંચ ઉપર થાય તો પછી આપણા રિસોર્સિસ ખોટા વેસ્ટ ન થાય, રાઈટ. એટલે હ્યુમન રિસોર્સિસનો એફિશિયન્ટ યુઝ કરવા માટે એક આપણે પ્લેટફોર્મ બનાવ્યું છે. તો હવે આ ગ્રીવાન્સીસનો અહીંયા એક્ઝામ્પલ આપ્યા છે, જેમ કે ક્વોરન્ટીન ફેસિલિટીઝ, તો એ કઈ રીતે ડેવલપ કરવી, ક્યાં ડેવલપ કરવી, કેટલી માત્રામાં ડેવલપ કરવી, રાઈટ. સેકન્ડ છે લોકડાઉન નોટ બિંગ એડહેર ટુ, એટલે લોકડાઉનનું પાલન કોઈ ન કરે કે લોકડાઉન ક્યાર સુધી રાખવું, કેટલા પ્રમાણમાં રાખવું, રાઈટ. એ બધા વિશે ચર્ચા એક જ ડેશબોર્ડ પર થાય છે, અને જે ગવર્મેન્ટની જે ગ્રીવાન્સીસ હોય એનું રિડ્રેસલ કરવામાં આવે છે, રાઈટ. હવે નેક્સ્ટ છે, બીજું છે એસેન્શિયલ સપ્લાઈઝ, બરાબર. એસેન્શિયલ સપ્લાઈઝ અત્યારે ખૂબ જ જરૂરી છે કારણ કે બધી આપણી સપ્લાય ચેન ડિસ્ટર્બ થઈ ગઈ હતી લોકડાઉનના કારણે. એટલે એસેન્શિયલ સપ્લાય આપણે કઈ રીતે મેન્ટેન રાખી શકીએ, રાઈટ, એ બધું. પછી એક્ઝામિનેશન, રીશિડ્યુલિંગ ઓફ ઇન્ટરેસ્ટ પેમેન્ટ ઓન લોન્સ, ઇવેક્યુએશન રિક્વેસ્ટ ફ્રોમ ધ ફોરેન કન્ટ્રીઝ, એટલે વિદેશમાંથી જે બધાને આપણે લાવવા હોય તો એ બધું કઈ રીતે કરવાનું, એ બધી આખી ગ્રીવાન્સીસ એક જ પ્લેટફોર્મ પર ડિસ્કસ કરવામાં આવે છે. પછી નેક્સ્ટ છે કોવિડ ઇન્ડિયા સેવા. આ શું છે? તો મિનિસ્ટ્રી ઓફ હેલ્થ એન્ડ ફેમિલી વેલફેરે જે રિયલ ટાઈમ સોલ્યુશન આપણે કોવિડ-19 રિલેટેડ જે ક્વેરીઝ હોય બધાની એનું રિયલ ટાઈમ સોલ્યુશન આપવા માટે કોવિડ ઇન્ડિયા સેવા નામનું ટ્વિટર હેન્ડલ શરૂ કર્યું છે. હવે આ જે ટ્વિટર હેન્ડલ છે એ સ્વિફ્ટ રિપ્લાય આવશે. એટલે એમાં શું હશે કે જે એક્સપર્ટ્સ લોકોની એક ટીમ બનાવી છે કે જે લોકો આ કોવિડ ઇન્ડિયા સેવા ટ્વિટર હેન્ડલને ઓપરેટ કરતા હશે. એટલે જેવી તમે આ કોવિડ ઇન્ડિયા ટ્વિટર હેન્ડલ પર કંઈક તમારી ક્વેરી મૂકો કે તરત જ એ લોકો સ્વિફ્ટ એક્શન, સ્વિફ્ટ એટલે ત્વરિત એનો રિપ્લાય આપી દે છે, રાઈટ. એટલે એના કારણે શું થશે કે આપણું ઈ ગવર્નન્સ એક ટ્રાન્સપરન્ટ થશે અને ખોટી મિસઇન્ફોર્મેશનથી લોકો બચી શકશે, રાઈટ. પછી નેક્સ્ટ છે સ્ટુડન્ટ હેલ્પલાઇન પોર્ટલ. આ સ્ટુડન્ટ હેલ્પલાઇન પોર્ટલ છે એ AICTE ડેવલપ કર્યું છે. ઓલ ઇન્ડિયા કાઉન્સિલ ફોર ટેકનિકલ એજ્યુકેશન એને ડેવલપ કર્યું છે કે એવા સ્ટુડન્ટ્સ કે જે લોકોની લોકડાઉનના કારણે, કોવિડ-19ના કારણે જે લોકો હેરાન થયા છે, રાઈટ, એ લોકોની કંઈ પ્રોબ્લેમ્સ છે, એ લોકોની કંઈ ગ્રીવાન્સીસ છે, એ બધાનું સોલ્યુશન કરવા માટે એક સ્ટુડન્ટ હેલ્પલાઇન પોર્ટલ છે. એ શું કરશે? તો જે હેલ્પ સિકિંગ સ્ટુડન્ટ્સ છે એ લોકોને એજ્યુકેશન ઇન્સ્ટિટ્યુશન્સ સાથે લિંક કરશે, રાઈટ, કનેક્ટ કરશે. એટલે એ સ્ટુડન્ટ્સ હેલ્પ મેળવી શકે, રાઈટ. હવે સ્ટુડન્ટ્સની કેવી કેવી પ્રોબ્લેમ હોઈ શકે, જેમ કે હોસ્ટેલ એકોમોડેશન, ઓનલાઈન ક્લાસીસ, એક્ઝામિનેશન, સ્કોલરશિપ, હેલ્થ એટસેટ્રા. એટલે આ બધી જે પ્રોબ્લેમ્સ છે સ્ટુડન્ટ્સની એના સોલ્યુશન માટે કે એમાં કંઈક હેલ્પ કરવા માટે AICTE એક આ સ્ટુડન્ટ હેલ્પલાઇન પોર્ટલ લોન્ચ કર્યું છે. હવે નેક્સ્ટ છે યુક્તિ પોર્ટલ. યુક્તિ પોર્ટલ જોઈ લઈએ આપણે. યુક્તિ પોર્ટલ કંઈક આવું છે. ઓકે, યુક્તિ પોર્ટલ એનું ફૂલ ફોર્મ છે યુક્તિનું, યંગ ઇન્ડિયા કમ્બાઇનિંગ કોવિડ વિથ નોલેજ, ટેકનોલોજી એન્ડ ઇનોવેશન, રાઈટ. એના ફૂલ ફોર્મ પરથી જ આપણને અંદાજો આવી ગયો હશે કે એમાં હશે શું, રાઈટ. એટલે આ યુક્તિ પોર્ટલ છે એક યુનિક પોર્ટલ છે, એક ડેશબોર્ડ છે. એ શું કરશે કે જે મિનિસ્ટ્રી ઓફ હ્યુમન રિસોર્સ એન્ડ ડેવલપમેન્ટ છે એના ઇનિશિયેટિવ, એના એફર્ટ્સ એ બધાને મોનિટર કરશે અને એ બધાનો રેકોર્ડ રાખશે, રાઈટ. એટલે એના કારણે બધી ઇન્ફોર્મેશન એક જ પ્લેસ ઉપર
HRD મિનિસ્ટ્રીની આપણને મળી જશે. એટલે એમાં કયા કયા ઇસ્યુઝ હશે, કયા કયા ઇસ્યુઝને આપણે ઇન્વોલ્વ કર્યા હશે, રાઈટ? જેમ કે સ્ટુડન્ટ પ્રમોશન પોલિસીસ, પ્લેસમેન્ટ રિલેટેડ ચેલેન્જીસ, ફિઝિકલ એન્ડ મેન્ટલ વેલબિંગ ઓફ સ્ટુડન્ટ્સ, બરાબર? એટલે આવા હર્ષ ટાઈમમાં ઘણા સ્ટુડન્ટ્સ પોતાના હોમટાઉનથી દૂર હોસ્ટેલ્સમાં રહેતા હોય તો એ લોકોની ફિઝિકલ અને મેન્ટલ વેલબિંગ માટે કયા કયા સ્ટેપ્સ લેવા જોઈએ, રાઈટ? એ બધા વિશે ચર્ચા આ એક જ પોર્ટલ ઉપર કરવામાં આવશે, રાઈટ? એટલે આ થઈ ગયું આપણી યુક્તિ પોર્ટલ. હવે નેક્સ્ટ છે લોકડાઉન લર્નર્સ. આ લોકડાઉન લર્નર્સ એ UNODC એટલે યુનાઇટેડ નેશન ઓફિસ ઓફ ડ્રગ એન્ડ ક્રાઇમ એનું એક ઇનિશિયેટિવનો ભાગ છે, રાઈટ? એ શું છે? તો ઇટ ઇઝ અ સિરીઝ ઓફ ઓનલાઈન ડાયલોગ વિથ સ્ટુડન્ટ એન્ડ એજ્યુકેટર્સ ઇન ઇન્ડિયા. એટલે સ્ટુડન્ટ્સ અને એજ્યુકેટર્સ એટલે ટીચર્સ છે બધા, એ બધા વચ્ચેનું એક સિરીઝ ઓફ ઓનલાઈન ડાયલોગ છે, રાઈટ? એટલે ઘણા બધા ડાયલોગની એક સિરીઝ છે કે જેનો એમાં મેઇન એ લોકોનો એમ શું છે કે COVID-19 અને એની અસર SDG, પીસ એન્ડ રૂલ ઓફ લો, એના પર શું અસર થશે એ વિશે ચર્ચા કરવાનો એનો મુખ્ય હેતુ રહેલો છે. હવે એ જે પેલું એજ્યુકેશન ફોર જસ્ટિસ ઇનિશિયેટિવ છે UNODCનું, એનો અંતર્ગત એક કમ્પોનન્ટ છે, રાઈટ? હવે એજ્યુકેશન ફોર જસ્ટિસ એ શું છે એ જરા જોઈ લઈએ. તો એક ગ્લોબલ પ્રોગ્રામ છે કે જે એક દોહા ડિક્લેરેશન હતું એના ઇમ્પ્લિમેન્ટેશન માટેનો એક ગ્લોબલ પ્રોગ્રામ છે, રાઈટ? દોહા ડિક્લેરેશન પ્રમોટિંગ અ કલ્ચર ઓફ લોફુલનેસ એ UNODCનું એક ઇનિશિયેટિવ હતું. દોહા ડિક્લેરેશન અંતર્ગત એનો એક ભાગ છે. એનો આ ડાયલોગનો એમ શું છે? એમ ટુ સેન્સિટાઇઝ ધ સ્ટુડન્ટ્સ ઓન કન્સર્ન ઓફ વલ્નરેબલ ગ્રુપ્સ એન્ડ ઇસ્યુઝ સચ એઝ, એટલે આમાં સ્ટુડન્ટ સાથે વાર્તાલાપ કરવામાં આવે છે. એના થકી સ્ટુડન્ટ્સને એન્કરેજ કરવામાં આવે છે કે એ લોકોને સેન્સિટાઇઝ કરવામાં આવે છે અમુક સિરિયસ ઇસ્યુઝ માટે, જેમ કે સાયબર ક્રાઇમ. સ્ટુડન્ટ્સે કઈ કઈ તકેદારી રાખવી જોઈએ, રાઈટ? કઈ જગ્યાએ ઢીલ ન મૂકવી જોઈએ, એ બધા વિશે સ્ટુડન્ટ્સને કેરફુલી સેન્સિટાઇઝ કરવામાં આવે છે. જેમ કે સાયબર ક્રાઇમ, મિસઇન્ફોર્મેશન, જેન્ડર બેઝ વાયોલન્સ, ડિસ્ક્રિમિનેશન, કરપ્શન, એટલે આ જે બધા અત્યારના આપણા સામાજિક મુખ્ય સમસ્યાઓ છે કે જેના કારણે ફ્યુચરમાં પણ આપણને મોટી પ્રોબ્લેમ્સનો સામનો કદાચ કરવો પડી શકે છે. એટલે એના માટે સ્ટુડન્ટ્સને સેન્સિટાઇઝ કરવા માટેનો આ એક હેતુ છે આનો E4J એટલે એજ્યુકેશન ફોર જસ્ટિસ ઇનિશિયેટિવનો, રાઈટ? હવે આ જે એજ્યુકેશન ફોર જસ્ટિસ ઇનિશિયેટિવ છે એનો બીજું એનાથી શું થશે કે પ્રિવેન્ટ ક્રાઇમમાં ખૂબ જ વ્યાપક ઘટાડો થશે, રાઈટ? કારણ કે બધા લોકો એમ્પાવર હશે. અને બીજું કે એક કલ્ચર, એક પ્રકારનું લોફુલનેસ એટલે કાયદાનું શાસન હોય એ પ્રકારનું એક કલ્ચરને પ્રમોટ કરે છે, રાઈટ? અને એ પણ એજ્યુકેશનના ઇનિશિયેટિવ દ્વારા. અને એ એજ્યુકેશન પણ એકદમ બેઝિક લેવલ છે, એટલે પ્રાઇમરી, સેકન્ડરી અને ટર્શરી દરેક લેવલ ઉપર આનું એજ્યુકેશન અપાય એની એ હાકલ કરે છે, રાઈટ? હવે પાછા આવીએ આપણે લોકડાઉન લર્નર્સ. તો આ જે લોકડાઉન લર્નર્સ સિરીઝ છે એ એક સ્ટુડન્ટ્સને પણ એક પ્લેટફોર્મ પ્રોવાઈડ કરશે, રાઈટ? કે જેના થકી એ લોકો મેન્ટરશિપ એટલે કે કશેકથી ગાઈડન્સ મેળવી શકશે, નોલેજ મેળવી શકશે, રાઈટ? અને એ બધું એક્ટિવિટી બેઝ લર્નિંગ હશે, રાઈટ? એટલે એના કારણે એ લોકોનું ટેલેન્ટ, એ લોકોનું સ્કિલ, અવેરનેસ, બરાબર? એ લોકોના નવા નવા ઇનોવેટિવ આઈડિયાઝ, અમુક પ્રોબ્લેમ્સ જેમ કે કોવિડના કારણે જે કંઈ પ્રોબ્લેમ્સ હોય એ રિલેટેડ ઇનોવેટિવ સોલ્યુશન્સ એ બધું બહાર આવશે, રાઈટ? એટલે આ લોકડાઉન ફોર લર્નર સ્ટુડન્ટ્સ માટે ખૂબ જ મહત્વપૂર્ણ પોર્ટલ છે. હવે લાસ્ટ છે આપણું કિસાન રથ મોબાઈલ. એના નામ ઉપરથી જ આઈડેન્ટિફાય થાય છે કે કિસાન રથ એટલે ખેડૂતો માટેનું કંઈક રથ એ ટાઈપ હશે, બરાબર? એટલે આ મેઇન ઇનશોર્ટ એવું જ છે કે કિસાન રથ મોબાઈલ એપ્લિકેશન છે એ ખેડૂતથી જે માલ સામાનને લઈને મંડી સુધી અને મંડીથી પછી એને વેરહાઉસીસ, રેલવે સ્ટેશન્સ કે ફાઇનલ કન્ઝ્યુમર સુધી, એટલે આખી જે સપ્લાય ચેન છે એના માટે વેહિકલ્સ ઉપલબ્ધ કરાવવા માટેનું એક એપ્લિકેશન છે, રાઈટ? એનું નામ છે કિસાન રથ મોબાઈલ એપ્લિકેશન. હવે આ કિસાન રથ મોબાઈલ એપ્લિકેશન છે એ યુનિયન મિનિસ્ટર ઓફ એગ્રીકલ્ચર એન્ડ ફાર્મર વેલફેર એમને નેશનલ ઇન્ફોર્મેશન સેન્ટર થકી ડેવલપ કરી છે. એના કારણે આ જે કિસાન રથ મોબાઈલ એપ્લિકેશનના કારણે જે ટ્રાન્સપોર્ટ વેહિકલ્સ છે એ પ્રાઇમરી અને સેકન્ડરી ટ્રાન્સપોર્ટેશન બંને માટે
ખેડૂતને એગ્રીકલ્ચરલ અને હોર્ટિકલ્ચરલ પ્રોડ્યુસ માટે ઉપલબ્ધ બનશે, રાઈટ. હવે આપણે ખાલી જોઈ લઈએ કે પ્રાઇમરી અને સેકન્ડરી ટ્રાન્સપોર્ટેશન એટલે શું. તો પ્રાઇમરી ટ્રાન્સપોર્ટેશન એટલે શું કે ફાર્મ ટુ મંડીઝ, એટલે ખેતરથી તમે મંડી સુધી લઈ જાઓ એને આપણે પ્રાઇમરી ટ્રાન્સપોર્ટેશન કહીએ છીએ, બરાબર. જેમ કે FPO ફાર્મર પ્રોડ્યુસ ઓર્ગેનાઇઝેશન કલેક્શન સેન્ટર એન્ડ વેરહાઉસીસ, રાઈટ. એટલે ફાર્મથી તમે મંડીઝ કે FPO કે વેરહાઉસીસ સુધી જે પ્રાઇમરી ટ્રાન્સપોર્ટેશન કરો એને આપણે પ્રાઇમરી ટ્રાન્સપોર્ટેશન કહીએ છીએ. હવે સેકન્ડરી ટ્રાન્સપોર્ટેશનની વાત કરીએ તો એમાં મુવમેન્ટ્સ ફ્રોમ મંડીઝ ટુ ઇન્ટ્રાસ્ટેટ, ઇન્ટરસ્ટેટ મંડીઝ, પ્રોસેસિંગ યુનિટ્સ, રેલવે સ્ટેશન, વેરહાઉસીસ અને હોલસેલ. એટલે આ જે સેકન્ડરી આખું જે ખેડૂતથી વેરહાઉસીસ અને ત્યાર પછીની જે બધી મુવમેન્ટ છે એ બધું સેકન્ડરી ટ્રાન્સપોર્ટેશનમાં આવે. એટલે આ પ્રાઇમરી અને સેકન્ડરી બંને ટ્રાન્સપોર્ટેશન માટે વેહિકલ્સ ઇઝીલી ખેડૂતને ઉપલબ્ધ બને, ખેડૂતને કે પછી ટ્રેડર્સને બંનેને, એના માટે કિસાન રથ મોબાઈલ એપ્લિકેશન છે. એટલે એના કારણે શું થશે કે જે અમુક પેરિશેબલ આઇટમ છે એનો ન બગાડ થાય એના માટે રેફ્રિજરેટેડ વેહિકલ્સ પણ ઇઝીલી ઉપલબ્ધ મળશે, રાઈટ. તો આ થઈ ગયા બધા ગવર્મેન્ટના ઇનિશિયેટિવ કે જે સરકારે અવેરનેસ જનરેશન અને ગ્રીવાન્સ રિડ્રેસલ માટે કર્યા છે, રાઈટ. તો આજના લેક્ચરમાં આટલું રાખીએ છીએ. આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, આપના ફ્રેન્ડ્સ સાથે શેર કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. ઓકે, જય હિન્દ.